ચંદુ હાથી અને ટીકુ કીડી બેવ દોસ્ત જંગલમાં રહે, બંને ખૂબ વાતો કરે. વાતોના તડાકા મારી એક દિવસ કંટાળ્યા. ના કોણે પાડી છે? ના રે, ચંદુ થપ્પો રમવા તૈયાર થયો. ટીકુએ દાવ દીધો. ચંદુ એક પહોળું ઝાડ જોઈ એની પાછળ ઊભો રહ્યો. સાવ ભોળો છે. સૂંઢ અને પૂંછડી તો દેખાય છે. ચંદુ હવે વૃક્ષ પાછળથી પાછો આવ્યો. દાવ આપવા આંખો મીચી ઊભો રહ્યો. ટીકુડી હવે મારો દાવ. એ હું આવ્યો. ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ. ચંદુએ આંખો ખોલી. આજુ જોયું, બાજુ જોયું, ઉપર જોયું, નીચે જોયું. આમ દોડ્યો, તેમ દોડ્યો, પણ ટીકુ દેખાય જ નહીં ને ઠાકીને હાંફવા માંડ્યો. તેની સૂંઢમાંથી શું શું કરતો પવન ફૂંકાયો, તેથી બધા પાંદડા ઉડી ગયા. કીડીવાળું પાંદડું ઉડ્યું. અરે ટીકુનો થપ્પો, ટીકુનો થપ્પો. એકવાર ચંદુ હાર્યો, એકવાર ટીકુ હારી. થોડું પાણી પી ને ફરી રમવા લાગ્યા. ચંદુએ બુદ્ધિ વાપરી. મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ મોં સંકોરી અને બેસી ગયો. જાણે કોઈ પથ્થર જ જોઈ લ્યો. ટીકુ બોલી. બોલ બોલ. પૂંછડી પણ દેખાવી ન જોઈએ. ટીકુએ આંખો ખોલી. બધે ચંદુને શોધ્યો. ચંદુ તો શું, તેની પૂંછડીએ દેખાતી નથી. ટીકુએ તો એક મોટા મસ્ત પથ્થર પર ચડીને પણ જોયું, પણ ચંદુ હાથી ક્યાંય ન મળે. ઠાકીને તે પથ્થર નીચે ઉતરી. આવડો મોટો ચંદુ ટીકુ જે પથ્થર પર ચડેલી તે પથ્થર ઊભો થયો. અરે અરે, એ તો ચંદુ હતો. એ જોર જોરથી બૂમો પાડવા માંડ્યો. સારું સારું, કઈ વાંધો નહીં. હવે ટીકુએ અક્કલ વાપરી. તે પગ પર થઈ ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ.
ચંદુની ચામડી જાડી, એને ખબર પણ ન પડી. ચંદુએ આંખો ખોલી ટીકુને ખૂબ શોધી. ઝાડ ઉપર જોયું, નીચે જોયું, ડાળીઓમાં જોયું, પાંદડામાં જોયું, આંખો ઝીણી કરીને જોયું. ટીકુડી, તું દેખાતી કેમ નથી? હું તો હાર્યો. તું જીતી. એકવાર તો ઠીક છે. એકવાર ટીકુ કીડી જીતી, એકવાર ચંદુ હાથી જીત્યો. સરસ.